नमस्कार मित्रों, गुड मॉर्निंग तालीमार्थी मित्रों। अपने अगाउ यूनिट 8 एसी फंडामेंटल में लेसन नंबर 47 सिंगल फेज पावर मेजरमेंट ने पावर फैक्टर विषय आप सीखी गया। हवे मित्रों, आज आप यूनिट 8 में लेसन नंबर 48 सिंगल फेज और थ्री फेज सीस्टम विषय अभ्यास करीशू। मित्रों, आ लेसन अंतर्गत जो मुद्दाओं है आ प्रमाण है। पहलो मुद्दों सिंगल फेज सीस्टम, बीजो मुद्दो है थ्री फेज सीस्टम, तीजो मुद्दो है ऑल्टरनेटर में थ्री फेज वाइंडिंग थ्री फेज जनरेशन, चौथो मुद्दो है थ्री ऑल्टरनेटर में थ्री फेज वाइंडिंग जोड़ाण, पांचमो मुद्दो है थ्री फेज सीस्टम संबंधित टर्म्स, छठो मुद्दो है फेज सिक्वन्स महत्व और सातमो मुद्दो है सींगल फेज सीस्टम और थ्री फेज सीस्टम की सरखाम। तो मित्रों, आप हम आ साते मुद्दाओं विषे आप सविस्तार समझीशू। एसी वीजशक्ति उत्पादन एक फेज अथवा एक करता वधारे एटले के थ्री फेज में करवामां आवे छे। एसी उत्पन्न करनार जे जनरेटर छे एने ऑल्टरनेटर पण आपणे कहेवामां आवे छे, परंतु व्यवहार में आपणे तेने जनरेटर कहता होय छे। हवे आगळ छे आपणे पहेलो मुद्दो सिंगल फेज सीस्टम। एक फेज उत्पन्न करनार ऑल्टरनेटर में एक वाइंडिंग होय छे जेने सिंगल फेज द्वारा दर्शावामां आवे छे। सिंगल फेज सप्लाय में फेज अने न्यूट्रल वच्चे 240 वोल्टनुं वीज दबाण होय छे। सिंगल फेज जनरेटरनो उपयोग मात्र डोमेस्टिक हेतु माटे, दाखला तरीके घर छे, दुकाननी लाइट, फेन अने सिंगल फेज लोड माटे थाय छे। मित्रों, आगळ छे आपणे थ्री फेज सीस्टम। थ्री फेज उत्पन्न करनार ऑल्टरनेटर में त्रण वाइंडिंग होय छे। रोजे आप जे सिंगल फेज ऑल्टरनेटर में एक ज वाइंडिंग होय छे, ज्यारे थ्री फेज उत्पन्न करनार ऑल्टरनेटर में त्रण वाइंडिंग होय छे जेने थ्री फेज द्वारा दर्शावामां आवे छे। थ्री फेज सप्लाय में कोईपण बे फेज वच्चे 415 वोल्ट अने कोईपण एक फेज अने न्यूट्रल वच्चे 240 वोल्टनुं वीज दबाण होय छे। हाल में थ्री फेज सप्लाय सीस्टम में ज वपराय छे, कारण के तेना द्वारा सिंगल फेज, टू फेज अने थ्री फेज सप्लाय आपणे सरळताथी मेळवी शकाय छे। मित्रों, बाजूनी तमे आकृति जोशो जेमां थ्री फेज सप्लाय सीस्टम में सिंगल फेज अने थ्री फेज पावर मेळवानी जे रीत बतावी छे, केवी रीते थ्री फेज सीस्टम थ्री फेज फॉरवर्ड सीस्टम द्वारा आपणे थ्री फेज पावर अने सिंगल फेज पावर मेळवी शकीए छीए ते बतावेलुं छे। मित्रों, आगळ छे आपणे हवे थ्री फेज जनरेशन। थ्री फेज सप्लाय जनरेशन में आपणे त्रण इन्सुलेटेड वाइंडिंग ने एक बीजाथी इलेक्ट्रिकली 120 अंश ना अंतरे आर्मेचर में फिट करवामां आवे छे। बराबर छे मित्रों, शुं करवामां आवे छे के ऑल्टरनेटर जे आर्मेचर छे, आर्मेचर में त्रण वाइंडिंग ने जेनी इन्सुलेटेड जे वाइंडिंग कॉइलो होय छे तेने आर्मेचर में 120 अंश इलेक्ट्रिकल डिग्री थाय ए रीते फिट करवामां आवे छे। त्यारबाद आ जे आर्मेचर छे एने यूनिफॉर्म मेग्नेटिक फील्ड में अचल स्पीड थी फेरवामां आवे छे त्यारे थ्री फेज वोल्टेज उत्पन्न थाय छे। हवे आ त्रणे फेज में उत्पन्न थयेला वोल्टेजनुं महत्तम मूल्य तथा एनी फ्रीक्वंसी एक सरखी होय छे, परंतु त्रणे फेज वच्चे उत्पन्न थता वोल्टेजनी किंमत समयना संदर्भमां रोज एटले 1/3 आवर्तन काळनो जेटलो एमां तफावत होय छे। એટલે કે ત્રણેય જે ફેજ જે છે વાઇન્ડિંગ એમાં જે વોલ્ટેજ ઉત્પન્ન થાય છે એની મહત્તમ કિંમત અને મહત્તમ જે વોલ્ટેજ છે એ અને એની આવૃત્તિ એક સરખી હોય છે, પરંતુ જે ત્રણેય ફેજ વચ્ચે ઉત્પન્ન થતા વોલ્ટેજની જે કિંમત છે એના સમયના સંદર્ભમાં ફેરફાર હોય છે, તફાવત હોય છે। એટલે કે દરેક ફેજ વચ્ચે 1/3 આવર્તન જેટલો તફાવત રહેલો હોય છે। હવે ધારો કે બે પોલનું એક સમાન ચુંબકીય ક્ષેત્રમાં આપણે ત્રણ કોઇલ આર વાય અને બી ને 120 અંશના અંતરે રાખવામાં આવી છે। બરાબર, તમે બાજુની આકૃતિમાં જોઈ શકશો જેમાં એન અને એસ જે પોલ છે જેમાં મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થાય છે। બરાબર, એક સમાન ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે જેમાં આપણે ત્રણ કોઇલ આર વાય અને બી, બરાબર, જે આપણે આર્મેચર ઉપર ફિટ કરેલી છે ને 120 અંશના અંતરે રાખવામાં આવી છે। આર કોઇલના બે છેડા આર વન અને આર ટુ છે, વાય કોઇલના બે છેડા વાય વન અને વાય ટુ છે અને બી કોઇલના બે છેડા બી વન અને બી ટુ છે। હવે જ્યારે આ કોઇલ ધરાવતા આર્મેચરને સમાન ચુંબકીય ક્ષેત્રમાં ફેરવવામાં આવે છે ત્યારે આપણે ફેરાડેના નિયમ મુજબ
तेमा वोल्टेज उत्पन्न थाय छे, जे आपणे अगाउ जोई गया के फेराडे जे नियम आप्यो के ज्यारे चुंबकीय क्षेत्र होय, कंडक्टर होय अने ज्यारे बन्ने वच्चे सापेक्ष गति होय त्यारे ए कंडक्टर एटले के वाहक में वीज चालक बल उत्पन्न थाय छे। तो ए फेराडेना नियम मुजब आजे त्रणे फेज नुं जे वाइंडिंग छे एमां वोल्टेज उत्पन्न थशे। હવે આ કોઇલને આર્મેચરમાં ઉપર આપણે 120° ડિગ્રીના સામાન્ય અંતર રાખેલો હોવાથી પ્રત્યેક કોઇલમાં જે ઉત્પન્ન થતા વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય અને ફ્રીક્વન્સી સરખી હશે, પરંતુ જે આપણે બાજુની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ત્રણેય ફેઝ વચ્ચે બરાબર છે કે ભાઈ 1/3 આવર્તનકાળ સમય જેટલો તફાવત હશે। મિત્રો તમે જોઈ શકશો કે જે ત્રણેય વોલ્ટેજના જે વેવફોર્મ બતાવેલા છે એમાં તમે આર ફેઝ જે શરૂ થાય છે एना पछी 1/3 आवर्तनकाळ समय पछी वाई फेज शुरू थाय छे अने वाई फेजना 1/3 आवर्तनकाळ पछी बी फेज शुरू थाय छे। तो आवी रीते त्रणेय फेज वच्चे 1/3 आवर्तनकाळ जेटलो समय रहे छे। मित्रों हवे आ जे थ्री फेज ऑल्टरनेटरमां जे उत्पन्न थता जे वोल्टेज छे तो एना माटे आपणे जोईए तो के भाई एना वोल्टेज अने फ्रीक्वंसी एक सरखी होय छे। બરોબર, થ્રી ફેઝમાં જે વોલ્ટેજ ઉત્પન્ન થાય છે વોલ્ટેજ અને ફ્રીક્વન્સી એક સરખી હોય છે, થ્રી ફેઝ વોલ્ટેજની જે પીક વેલ્યુ અથવા કે મહત્તમ મૂલ્ય પણ સરખું હોય છે, પરંતુ ત્રણેય ફેઝમાં જે બે બાજુ વચ્ચેના ફેઝ વચ્ચે 120° તફાવત હોય છે। એટલે કે આર ફેઝ જ્યારે મહત્તમ મૂલ્ય પહોંચે છે ત્યારબાદ વાય ફેઝ 120° ઇલેક્ટ્રિકલ ડિગ્રી પછી તેના મહત્તમ મૂલ્ય પહોંચે છે। એવી જ રીતે જ્યારે વાય ફેજ પછી બી ફેજ 120° ઇલેક્ટ્રિકલ ડિગ્રી પછી તેની મહત્તમ વેલ્યુ પર પહોંચે છે। મિત્રો બીજું આપણે બાજુની આકૃતિમાં હવે ત્રણેય ત્રણ ફેજના વેવફોર્મ છે એક સાથે બતાવેલા છે બરાબર છે, અને એનો વેક્ટર ડાયાગ્રામ પણ બતાવેલો છે કે ભાઈ કેવી રીતે ત્રણેય ફેજની અંદર જે વેવફોર્મ ઉત્પન્ન થાય છે અને વોલ્ટેજ વચ્ચે 120° ઇલેક્ટ્રિકલ ડિગ્રીનો તફાવત છે। હવે મિત્રો આગળનો જે મુદ્દો છે આપણો ઓલ્ટરનેટરમાં થ્રી ફેજ વાઇન્ડિંગનું જોડાણ, તો ઓલ્ટરનેટરની જે ત્રણ જે વાઇન્ડિંગ આપેલા છે એ ત્રણેય વાઇન્ડિંગના જે બે છેડા હોય છે બરાબર છે, એમાં આર અને આર વન આર ડેશ બરાબર છે, વાય વાય ડેશ, બી બી ડેશ, તો હવે આમાં ત્રણેય વાઇન્ડિંગના જે એક સરખા છેડા બરાબર છે, તો ત્રણેયને આપણે આર ડેશ વાય ડેશ અને બી ડેશ એક સરખા છેડાને સાથે જોડીને એક ન્યુટ્રલ ટર્મિનલ બનાવવામાં આવે છે। તો ન્યુટ્રલ સિવાયના જે ત્રણ છેડા છે એને અનુક્રમે આપણે ફેઝ વન કે લાઇન વન, બીજો છેડો છે એને લાઇન ટુ અથવા ફેઝ ટુ, અને ત્રીજો જે છે એને આપણે ફેઝ થ્રી કે લાઇન થ્રી કહેવામાં આવે છે, અને ત્રણેય છેડાને જે શોર્ટ કેલા છે એક સરખા છેડા આર ડેશ વાય ડેશ અને બી ડેશ, તો એ છેડાને આપણે ન્યુટ્રલ પોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે। મિત્રો હાલમાં મોટાભાગનું પાવર જનરેશન આપણે એસીમાં થ્રી ફેઝ સિસ્ટમ પ્રમાણે કરવામાં આવે છે। પાવર જનરેશનમાં આપણે જે કોમર્શિયલ પ્લાન્ટો દ્વારા આપણે એસીનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે ત્યાંથી આપણે ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન દ્વારા જે તે કન્ઝ્યુમર ગ્રાહક સુધી પહોંચાડવામાં આવે છે। હવે આગળ છે મિત્રો મુદ્દો આપણે થ્રી ફેઝ સિસ્ટમને સંબંધિત ટર્મ્સ। મિત્રો આ થ્રી ફેઝ સિસ્ટમને સંબંધિત ઘણા બધા ટર્મ્સ આપેલા છે, તો આપણે એમાં પહેલું ટર્મ છે ફેઝ વોલ્ટેજ। તો થ્રી ફેઝ સિસ્ટમમાં કોઈપણ એક ફેઝ અને ન્યુટ્રલ છેડા વચ્ચે જે માપવામાં આવતા જે વોલ્ટેજ છે એને ફેઝ વોલ્ટેજ કહેવામાં આવે છે, તેને VPH વડે દર્શાવવામાં આવે છે। ફરીથી થ્રી ફેઝ સિસ્ટમમાં એક ફેઝ અને ન્યુટ્રલ છેડા વચ્ચે જે વોલ્ટેજ માપવામાં આવે છે એ વોલ્ટેજને ફેઝ વોલ્ટેજ કહેવામાં આવે છે, જેને VPH વડે દર્શાવવામાં આવે છે। બીજું છે લાઇન વોલ્ટેજ। મિત્રો કોઈપણ બે ફેઝ વચ્ચે બરાબર થ્રી ફેઝ સિસ્ટમના કોઈપણ બે ફેઝ વચ્ચે એટલે કે L1 અને L2 અથવા L2 અને L3 અને L1 અને L3 વચ્ચે જે વોલ્ટેજ માપવામાં આવે છે તેને લાઇન વોલ્ટેજ કહેવામાં આવે છે અને તેને VL બરાબર વડે દર્શાવવામાં આવે છે। મિત્રો આગળ છે હવે ફેઝ કરંટ, કોઈ એક ફેઝ વાઇન્ડિંગમાં વહેતા વિદ્યુત પ્રવાહને ફેઝ કરંટ કહેવામાં આવે છે બરાબર છે, થ્રી ફેઝ જે સિસ્ટમ આપેલી છે એ થ્રી ફેઝ સિસ્ટમમાંથી કોઈ પણ એક ફેઝ વાઇન્ડિંગમાં વહેતા વિદ્યુત પ્રવાહને ફેઝ કરંટ કહેવામાં આવે છે, જેને IPH વડે દર્શાવવામાં આવે છે।
अगर से मित्रों लाइन करंट बे वाइंडिंग माथी जे लाइन माथी वहता विद्युत प्रमाणे लाइन करंट कहेवामां आवे छे। थ्री फेज सीस्टम बे वाइंडिंग अथवा लाइन माथी वहता विद्युत प्रमाणे लाइन करंट कहेवामां आवे छे, जेने आपणे आईएल वडे दर्शावामां आवे छे। अगर छे मित्रों संतुलित लोड अथवा तो बेलेंस लोड। थ्री फेज सीस्टम में जयरे त्रणे फेजना पावर फेक्टर फेज करंट के लाइन करंट एक सरखो हो तो तेवा लोड ने संतुलित लोड अथवा तो बेलेंस लोड कहेवामां आवे छे। अगर छे असंतुलित लोड एटले के अनबेलेंस लोड। थ्री फेज सीस्टम में जयरे त्रणे फेजना पावर फेक्टर फेज करंट के लाइन करंट अलग अलग हो तो तेवा लोड ने असंतुलित लोड अथवा तो अनबेलेंस लोड कहेवामां आवे छे। अगर छे मित्रों फेज पावर कोई एक फेज अने न्यूट्रल वच्चे मापवामां आवता पावर ने फेज पावर कहेवामां आवे छे, जेनुं आपणे सूत्र छे VPH बराबर VI cos phi, तो जे वोल्टेज गुणिया करंट गुणिया पावर फेक्टर। अगर छे कुल पावर तो थ्री फेज सीस्टम में जे त्रणे फेज में मापवामां आवेला पावरनो बराबर छे एनो सरवाळो बराबर कुल पावर कहेवामां आवे छे, એટલે કે કુલ પાવર પીટી બરાબર ત્રણ ગુણ્યા વીઆઈ કોસ ફાય, જ્યાં વીઆઈ કોસ ફાય એટલે એક ફેજમાં માપવામાં આવેલો પાવર, એટલે એક ફેજમાં માપવામાં આવતો પાવર ગુણ્યા ત્રણ કરી એટલે આખી જે થ્રી ફેઝ સર્કિટ છે એનો આપણે પાવર મળે છે। આગળ છે મિત્રો ટર્મ્સ ફેઝ સિક્વન્સ। થ્રી ફેઝ સિસ્ટમમાં આર્મેચરની પ્રવાહની દિશા પ્રમાણે ફેજના મહત્તમ વોલ્ટેજ બરાબર છે પ્રમાણે એનો જે ક્રમને ફેઝ સિક્વન્સ કહેવામાં આવે છે તેને આર વાય અને બી વડે દર્શાવવામાં આવે છે। હવે થ્રી ફેઝ જે છે એમાં આર્મેચરની ફરવાની દિશા પ્રમાણે આપણે ફેજના મહત્તમ વોલ્ટેજ પ્રમાણે જે ક્રમ છે એને ફેઝ સિક્વન્સ કહેવામાં આવે છે, તેને આર વાય અને બી વડે દર્શાવવામાં આવે છે। જો ફેઝ સિક્વન્સ આર વાય બી હોય તો આર ફેઝના વાઇન્ડિંગની મહત્તમ મૂલ્ય પહેલાં આવે છે, ત્યારબાદ વાય ફેજના વાઇન્ડિંગનું વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય આવે છે, અને પછી લાસ્ટમાં બી ફેજના વાઇન્ડિંગનું વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય ઉત્પન્ન થાય છે। તો આને ફેઝ સિક્વન્સ કહેવામાં આવે છે, એટલે કે ઓલ્ટરનેટરમાંથી કયા ક્રમ પર બરાબર છે કયો ફેજ આપણે મહત્તમ મૂલ્ય પર સૌથી પહેલાં પહોંચે છે એ પહેલાં આવે છે, પછી કયો ફેજ આવે છે બીજા નંબર પર, અને પછી કયો ફેજ આવે છે ત્રીજા નંબર, તો એ પ્રમાણે એનું ફેઝ સિક્વન્સ હોય છે, ક્રમ હોય છે, એટલે આર વાય બી હોય છે કે આર બી વાય બરાબર છે, તો એ પ્રમાણે અલગ અલગ ફેઝ સિક્વન્સ હોઈ શકે છે। હવે મિત્રો આગળ છે આપણે મુદ્દો ફેઝ સિક્વન્સનું મહત્વ। આજે થ્રી ફેઝ સિસ્ટમમાં જે ફેઝ સિક્વન્સ છે એનું શું મહત્વ છે, તો કે ભાઈ આપણે પાવર સ્ટેશનની અંદર જ્યારે લોડની અંદર લોડ જ્યારે વધે છે બરાબર છે, તો એ લોડને પહોંચી વળવા માટે બે ઓલ્ટરનેટરને પેરેલમાં જોડવા પડે છે, એટલે કે જે આઉટપુટ જે પાવર છે એ વધારો પડે છે। તો એવા સમયે જ્યારે બે વોલ્ટરને પેરેલમાં જોડાવવું હોય તો ત્યારે જે ઓલ્ટરનેટર જોડેલું છે લાઇન સાથે અને જે ઓલ્ટરનેટરને આપણે એના સાથે પેરેલમાં જોડવાનું છે, તો એ બંનેનો ફેઝ સિક્વન્સ એક સરખો હોવો જરૂરી છે। એટલે કે જ્યારે પહેલા ઓલ્ટરનેટરનો ફેઝ સિક્વન્સ આર વાય બી થાય બરાબર છે, તો એ જ પ્રમાણે બીજા ઓલ્ટરનેટરનો પણ ફેઝ સિક્વન્સ આર વાય બી થાય બરાબર છે, ત્યારે જ આપણે એ ઓલ્ટરનેટરને પેરેલમાં જોડી શકીએ છીએ। તો આવી રીતે જ્યારે બે વોલ્ટરનું પેરેલલ કનેક્શન કરવાનું હોય ત્યારે આ ફેઝ સિક્વન્સ હોવું જરૂરી છે। આગળ છે મિત્રો ફેઝ સિક્વન્સનું બીજું મહત્વ કે થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરની જે આપણે બાબતમાં જોવા જઈએ, તો કે જો મોટરનું જે સપ્લાય આપવામાં આવે છે એ જો સપ્લાયનો સિક્વન્સ બદલવામાં આવે, એટલે કે જો પહેલાં આર વાય બી હોય એની જગ્યાએ આર બી વાય જો આવી રીતે ફેઝ સિક્વન્સમાં સપ્લાય આપવામાં આવે, તો મોટરની ફરવાની દિશા ઉલટી જાય છે। તો મોટરની ફરવાની દિશા માટે પણ ફેઝ સિક્વન્સ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે। તો આવી રીતે થ્રી ફેઝ સિક્વન્સ જે છે એ ઓલ્ટરનેટર પેરેલલ ઓપરેશન માટે તેમજ થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરનું જે છે એની ડાયરેક્શન માટે પણ મહત્વ છે। હવે મિત્રો આગળ લાસ્ટ મુદ્દો જે છે આપણે સિંગલ ફેઝ સિસ્ટમ અને થ્રી ફેઝ સિસ્ટમ એ બંનેની સરખામણી, તો આપણે એમાં પહેલો મુદ્દો જોઈએ
કે ભાઈ થ્રી ફેઝ સપ્લાયમાંથી આપણે એક જ સમયે સિંગલ ફેઝ અને તથા થ્રી ફેઝ આપણે પાવર લઈ શકાય છે. બરાબર છે. થ્રી ફેઝ સિસ્ટમમાં આપણે સિંગલ ફેઝ તેમજ થ્રી ફેઝ આ બંને લોડને આપણે ચલાવી શકો છો, બંને લોડને પાવર આપી શકાય છે. જ્યારે સિંગલ ફેઝ સિસ્ટમમાં ફક્ત સિંગલ ફેઝ લોડને જ આપણે પાવર આપી શકીએ છીએ. બીજું, લાંબા અંતરે સિંગલ ફેઝ સિસ્ટમ કરતાં થ્રી ફેઝ સિસ્ટમ દ્વારા જે પાવર પહોંચાડવા માટે ઓછા વાહકની જરૂર પડે છે એટલે એનો ખર્ચો ઓછો આવે છે. જ્યારે લાંબા અંતરે સરખા આઉટપુટ માટેના સિંગલ ફેઝ સિસ્ટમ દ્વારા પાવર પહોંચાડવા માટે વધારે વાહકની જરૂર પડે છે એટલે એનો ખર્ચો વધારે આવે છે. મતલબ કે લાંબા અંતરની ટ્રાન્સમિશન લાઇન આપણે જોવા જઈએ તો સિંગલ ફેઝ સિસ્ટમ કરતાં થ્રી ફેઝ સિસ્ટમ છે એ સસ્તી પડે છે. આગળ છે મિત્રો કે થ્રી ફેઝ ઓલ્ટરનેટરનું પેરેલમાં જોડવું સહેલું છે, જ્યારે સિંગલ ફેઝ સિસ્ટમમાં બે ઓલ્ટરનેટર પેરેલ ઓપરેશન કરવા અઘરા છે. આગળ છે ચોથો આપણે મુદ્દો જોઈએ તો કે થ્રી ફેઝ ઓલ્ટરનેટરની તેજ વાઇન્ડિંગના સિંગલ ફેઝ ઓલ્ટરનેટર કરતાં આઉટપુટ વધારે હોય છે. બરાબર છે. થ્રી ફેઝ ઓલ્ટરનેટરમાં આપણે તેજ સાઇઝનું સિંગલ ફેઝ ઓલ્ટરનેટર હોય તો સિંગલ ફેઝ ઓલ્ટરનેટર કરતાં થ્રી ફેઝ ઓલ્ટરનેટરનું આઉટપુટ વધારે હોય છે. તો સામે આપણે જોઈએ તો કે ભાઈ સરખી સાઇઝના બે ઓલ્ટરનેટર હોય, થ્રી ફેઝ અને સિંગલ ફેઝ, તો થ્રી ફેઝ સિસ્ટમ કરતાં સિંગલ ફેઝ ઓલ્ટરનેટરનું આઉટપુટ ઓછું હોય છે. આગળ છે મુદ્દો કે થ્રી ફેઝ મોટરમાં ફરતું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, આથી આવી મોટરો સેલ્ફ સ્ટાર્ટ હોય છે. એટલે કે થ્રી ફેઝ સપ્લાય દ્વારા જે ચાલતી મોટરો છે એ બધી સેલ્ફ સ્ટાર્ટ હોય છે, કારણ કે થ્રી ફેઝ સપ્લાય દ્વારા ફરતું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. જ્યારે સિંગલ ફેઝ સપ્લાય દ્વારા ચાલતી જે બધી મોટરો છે બરાબર છે, એમાં ફરતું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું નથી એટલે એમાં પલ્સેટિંગ ટોર્ક ઉત્પન્ન થાય છે, એટલે જાતે મોટર સ્ટાર્ટ થઈ શકતી નથી. બરાબર છે. આગળ છે થ્રી ફેઝ મોટરમાં જે ટોર્ક છે એ સ્મૂથ અને વધારે હોય છે, તેનો પાવર ફેક્ટર વધારે હોય છે અને એની કાર્યક્ષમતા પણ વધારે હોય છે. જ્યારે સિંગલ ફેઝ મોટરનો ટોર્ક પલ્સેટિંગ અને ઓછો હોય છે અને એનો પાવર ફેક્ટર પણ ઓછો હોય છે અને તેની કાર્યક્ષમતા પણ ઓછી હોય છે. મતલબ કે સિંગલ ફેઝ સિસ્ટમ કરતાં થ્રી ફેઝ સિસ્ટમનું જે મોટર છે એની ટોર્ક પણ સ્મૂથ અને વધારે હોય છે, તેનો પાવર ફેક્ટર વધારે હોય છે અને એની કાર્યક્ષમતા પણ વધારે હોય છે. આગળ છે મુદ્દો, એક સરખા આઉટપુટ માટે થ્રી ફેઝ મોટરની સાઇઝ સિંગલ ફેઝ મોટર કરતાં નાની હોય છે. એટલે કે બે એક જ સરખી આઉટપુટ હોય કે એક જ સરખી સાઇઝ, દાખલા તરીકે 3 HP થ્રી ફેઝ મોટર છે અને 3 HP સિંગલ ફેઝ મોટર છે, તો 3 HP થ્રી ફેઝ મોટર સિંગલ ફેઝ મોટર કરતાં સાઇઝમાં નાની હોય છે. તો એની સામે આપણે કમ્પેરિઝનમાં તો કે ભાઈ સિંગલ ફેઝ મોટર છે એ થ્રી ફેઝ મોટર કરતાં સાઇઝમાં મોટી હોય છે. આગળ છે મિત્રો, થ્રી ફેઝ મશીનનું ઉત્પાદન, મેન્ટેનન્સ અને એનું રિપેરિંગ સરળ હોય છે, જ્યારે સિંગલ ફેઝ મશીનનું ઉત્પાદન, મેન્ટેનન્સ અને રિપેરિંગ અઘરું હોય છે. હવે જો થ્રી ફેઝ સિસ્ટમમાં શું છે, એનું મશીનનું ઉત્પાદન, મેન્ટેનન્સ અને રિપેરિંગ સરળ હોય છે, જ્યારે સિંગલ ફેઝ સિસ્ટમમાં જે મશીનો હોય છે એનું આપણે ઉત્પાદન, મેન્ટેનન્સ અને રિપેરિંગ અઘરું હોય છે. આગળ, થ્રી ફેઝ મોટરનો પાવર ફેક્ટર સિંગલ ફેઝ કરતાં સારો હોય છે. બરાબર છે. જ્યારે સિંગલ ફેઝ મોટરનો જે પાવર ફેક્ટર છે થ્રી ફેઝ સિસ્ટમ કરતાં જરા નબળો હોય છે. તો મિત્રો આ છે બંને સિસ્ટમ વચ્ચેના સરખામણી. તો મિત્રો તમને આપણા ખ્યાલ આવશે આના પરથી એકંદરે સિંગલ ફેઝ સિસ્ટમ કરતાં થ્રી ફેઝ સિસ્ટમ છે બરાબર છે એ સારી પડે છે, કારણ કે એમાં છે પાવર ફેક્ટર પણ સારો હોય છે, બરાબર છે, એનું ટ્રાન્સમિશન ખર્ચો પણ ઓછો આવે છે, બીજું કે એના દ્વારા ચાલતી મોટર છે એ સેલ્ફ સ્ટાર્ટ હોય છે, એની જે કાર્યક્ષમતા છે એ પણ વધારે હોય છે, ટ્રાન્સમિશન ખર્ચો પણ ઓછો આવે છે. તો આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી જોવા જઈએ તો કે થ્રી ફેઝ સિસ્ટમ છે એ સિંગલ ફેઝ સિસ્ટમ કરતાં એકંદરે સારી છે. એટલા માટે જનરલી પાવર સ્ટેશનોની અંદર થ્રી ફેઝ ઓલ્ટરનેટર દ્વારા થ્રી ફેઝ પાવર સપ્લાય ઉત્પન્ન કરવામાં આવતો હોય છે. તો મિત્રો અહીંયા આપણે આ લેસન 47માં જોયું કે ભાઈ સિંગલ ફેઝ સિસ્ટમ કોને કહેવામાં આવે છે, થ્રી ફેઝ સિસ્ટમ કોને કહેવામાં આવે છે, થ્રી ફેઝ જે છે. મિત્રો તો અહીંયા આપણે લેસન નંબર 48માં જોયું કે ભાઈ આપણે સિંગલ ફેઝ સિસ્ટમ કેવી હોય છે, થ્રી ફેઝ સિસ્ટમ બરાબર છે
એમાં થ્રી ફેઝ સિસ્ટમ કેવી હોય છે, થ્રી ફેઝ સિસ્ટમનું જે જનરેશન જે છે એ કેવી રીતે થાય છે, એનું આપણે ઓલ્ટરનેટમાં થ્રી ફેઝ વાઇન્ડિંગનું જોડાણ કેવું હોય છે, પછી થ્રી ફેઝ સિસ્ટમને લગતા બધા અલગ આપણે ટર્મ્સ જોયા કે ભાઈ ફેઝ કરંટ, ફેઝ વોલ્ટેજ, લાઇન કરંટ, લાઇન વોલ્ટેજ, અનબેલેન્સ લોડ, બેલેન્સ લોડ, ફેઝ પાવર, કુલ પાવર, ફેઝ સિક્વન્સ, બધા મુદ્દાઓ આપણે જે ટર્મ્સ વિશે આપણે અભ્યાસ કર્યો. ઉપરાંત ફેઝ સિક્વન્સનું મહત્વ, ફેઝ સિક્વન્સ કેવી રીતે ઓલ્ટરનેટના પેરેલલ ઓપરેશન માટે તેમજ થ્રી ફેઝ ઇન્ડક્શન મોટર માટે મહત્વનું છે તેના વિશે પણ આપણે અભ્યાસ કર્યો. અને લાસ્ટમાં આપણે બંને સિસ્ટમની સરખામણીનો પણ આપણે અભ્યાસ કર્યો, જેમાં આપણે જોયું કે ભાઈ સિંગલ ફેઝ સિસ્ટમ કરતાં થ્રી ફેઝ સિસ્ટમ છે એ સારી પડે છે. તો મિત્રો, અહીંયા આપણે આ લેસન નંબર 48 પૂર્ણ થાય છે. અસ્તુ, થેન્ક યુ.